ચકાચક રેસીપીમાં તમારું સ્વાગત છે। આજે આપણે પનીર ચીઝ પરોઠા બનાવવાના છે। એક ટિફિન રેસીપી પણ છે। તમે જોઈ શકો છો કોઈના પણ સ્ટફિંગવાળા પરોઠા ફાટી જતા હોય શેકવા ટાઈમે, તો તમે આ નાની નાની ટિપ્સ છે તે મારા વિડીયોમાં જોઈ શકો છો। આપણા પનીર ચીઝ પરાઠા છે તે ખૂબ જ હેલ્ધી છે અને તમે જોઈ શકો છો આનો જે સ્ટફિંગનો મસાલો છે તે ખૂબ જ સરસ રીતના આમાં મેં એડ કરેલો છે અને આપણા પરોઠા ફાટતા પણ નથી। આ તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો કે ગરમા ગરમ સર્વ પણ કરી શકો છો। સૌ પ્રથમ તો આપણે એક મોટી થાળીમાં 1.5 કપ ઘઉંનો લોટ લીધેલો છે। આની જગ્યાએ તમે અડધો મેંદો અને અડધો ઘઉં પણ યુઝ કરી શકો છો, ઘઉંનો લોટ, પણ અત્યારે હું એકલો ઘઉંના લોટનો જ યુઝ કરું છું। આપણે સ્વાદ અનુસાર મીઠું લેશું અને 2 ટેબલસ્પૂન જેટલું તેલ લેશું। આપણે અહીંયા જે પરોઠાનો લોટ બાંધીએ છીએ તે પ્રમાણે આપણે પરોઠાનો લોટ બાંધવાનો છે અને આપણે આને બહુ ઢીલો નહીં, રોટલીનો લોટ બાંધીએ તેના કરતાં આપણે થોડો કઠણ લોટ બાંધવાનો છે। જોઈએ તે પ્રમાણે પાણીનો યુઝ કરી અને આપણે પરોઠાની જે લોટની કણક બાંધીએ છીએ તે પ્રમાણે તેનો લોટ આપણે બાંધી લેશું। આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે। હવે આપણે તેને 10 મિનિટનો રેસ્ટ આપીશું। હવે આપણે પનીર અને ચીઝનું સ્ટફિંગ બનાવવા માટે એક મિક્સિંગ બાઉલ લેશું। એમાં આપણે અહીંયા અત્યારે 1 કપ પનીર છે તેને મેં છીણી લીધેલું છે તે આપણે એડ કરીશું। એક કપ ચીઝ છે તે એડ કરીશું। અહીંયા પનીર અને ચીઝનું માપ તમે તમારી ઈચ્છા અનુસાર રાખી શકો છો। મેં અહીંયા પ્રોસેસ ચીઝ લીધેલું છે। જો તમારી પાસે મોઝરેલા ચીઝ હોય તો તમે તે પણ એડ કરી શકો છો। પછી આપણે અહીંયા ગ્રીન ચીલી છે એને મેં ઝીણું કટ કરીને લીધેલું છે, તમે તમારા તીખાસ અનુસાર એડ કરી શકો છો। 1 ટેબલસ્પૂન જેટલું ગ્રીન ચીલી છે, 2 ચમચી જેટલી કોથમરી છે, ચીલી ફ્લેક્સ છે અને ઓરેગાનો છે। અને આપણા ચીઝમાં મીઠું હોય છે, પરાઠાના લોટમાં પણ આપણે મીઠું નાખેલું છે, એટલે આપણે અહીંયા સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરીશું અને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે સરસ રીતે। આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે, આપણું સ્ટફિંગ રેડી છે અને આપણા પરોઠાના લોટને બાંધી પણ 10 મિનિટ થઈ ગઈ છે। આપણે પરોઠાના લોટને થોડો હથેળીથી સરસ રીતે મસળી લેવાનો છે જેથી તે સરસ પૂણવાઈ જશે અને સોફ્ટ થઈ જશે। અને આના આપણે ગોયણા પાડી લેશું, લુવા કરી લેવાના છે રેડી। આપણે અત્યારે અહીંયા 8 લુવા રેડી થયા છે અને આપણે અટામણ માટે થોડા લોટની જરૂર પડે તો લેવાનું છે અને આપણે આને એકદમ સરસ રીતના પતલું વણવાનું છે। જો તમારા ઘણીવાર સ્ટફિંગવાળા પરોઠા ફાટી જતા હોય શેકવા ટાઈમે કેમ, તો તમે આ પ્રોસેસ જરૂરથી જોજો કે કેવી રીતના આપણે આમાં સ્ટફિંગ ભરીએ છીએ। આપણે એક લુવો લેશું અને આપણે એને એકદમ પતલું વણવાનું છે। અટામણ લઈને આપણે તેને વણી લેવાનું છે। મેં આને પતલું વણેલું છે, તમે જોઈ શકો છો। હવે આપણે આની ઉપર ઘી કે બટર તમે તમારી ઈચ્છા અનુસાર એડ કરી શકો છો। હું અહીંયા ઘી લઉં છું। આપણે આને આવી રીતના આછું આછું ઘી સ્પ્રેડ કરી દઈશું જેથી આપણા પરોઠાના લેયર છે તે ખૂબ જ સરસ રેડી થાય। પછી આપણે આને આવી રીતના ફોલ્ડ કરીશું અને આપણું આ જે સ્ટફિંગ છે તે આપણે અહીંયા
આપણે આવી રીતના હાફ સાઈડ ઉપર સ્ટફિંગ લીધેલું છે અને પછી આપણે આને આવી રીતના પેક કરી દેશું અને ફિંગર્સથી બરોબર સ્ટીક કરી લેવાનું છે, જેથી આપણું પરોઠું છે કોઈ પણ સાઈડથી ખુલે નહીં. તમે જોઈ શકો છો આવી રીતના સ્ટફિંગને પણ થોડુંક આપણે ચારે બાજુથી સરસ રીતના દબાવી દેવાનું છે, પ્રેસ કરી દેવાનું છે. આ પરોઠા તમે છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને હવે આપણે તેને હળવા હાથે સહેજ વણી લેશું. આપણે પેન ગરમ થઈ ગઈ છે, આપણે એની ઉપર આ પરોઠો મૂકશું અને સ્લો ટુ મીડિયમ ગેસે આપણે આને શેકવાનું છે. આ રીતે આપણે બીજું પરોઠું પણ રેડી કરી લેશું. આ શેકાય છે આપણે બીજું પરોઠું રેડી થઈ જશે. આપણું આ રેડી થઈ ગયું છે, આપણે એને ટર્ન કરી લેશું. તમે અહીંયા ઘી કે બટર ગમે તે તમે ઘી કે બટરનો યુઝ કરી શકો છો. હું અહીંયા ઘીનો જ યુઝ કરું છું. આપણે આને ચારે સાઈડથી લાઇટ ગોલ્ડન શેકી લેવાનું છે. આપણું પરોઠું શેકાઈને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો આપણું પરોઠું કોઈ સાઈડથી પણ ફાટ્યું નથી. આ રીતે આપણે બધા પરોઠા રેડી કરી લેશું.